હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે ગરમા ગરમ આથા વગરના મગના ઢોકળા બનાવીશું. તો આ ખાટા ઢોકળા ચટપટી ટેસ્ટી એવી ટમેટાની ચટણી સાથે બહુ ટેસ્ટી એવા લાગશે અને તમે ક્યારેય નહીં ખાધા હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ આખા મગ લેશું. મગને સારી રીતે ધોઈ લઈશું અને ઉપર સુધી પાણી ભરી 4 થી 5 કલાક માટે પલાળી દઈશું. તો મેં રાત્રે પલાળી દીધા હતા. સવારે મગ પલળી ગયા છે. આપણે એમાંથી પાણી બિલકુલ નિતારી દઈશું. મિક્સર જાર લેશું. એમાં 4 થી 5 લીલા મરચાંના ટુકડા, 2 ઇંચ આદુના ટુકડા ઉમેરી દઈશું. સાથે એમાં નિતારેલા મગ. તો પાણી બિલકુલ મગમાં ન રહેવું જોઈએ. આ રીતે બધા મગ ઉમેરી મિક્સરનું ઢાંકણ બંધ કરી અને આપણે એને 4 થી 5 વાર પલ્સ કરીશું. તો આ રીતે તમે પલ્સ કરશો એટલે અધકચરું જેવું વટાશે પણ બરાબર નહીં વટાય. એટલા માટે એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો આપણે આ ઇન્સ્ટન્ટ આથા વગર બનાવી રહ્યા છીએ એટલે ખટાશ માટે જો દહીં ખાટું હોય તો લીંબુ ઓછું ઉમેરવાનું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી અને વાટી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો અધકચરા જેવું મેં એને વાટ્યું છે. એને એક બાઉલમાં લઈ લઈશું આ રીતે. અને હવે આ મિશ્રણને આપણે એક જ દિશામાં 2 થી 3 મિનિટ જેવું ફેટી લઈશું. એટલે આથા વગર પણ એકદમ જાળીદાર પોચા એવા ઢોકળા બનશે. મિક્સર જારમાં લગભગ 4 થી 5 ટેબલ સ્પૂન જેટલું મેં થોડું પાણી ઉમેર્યું અને એને રિન્સ કરી એ પણ ઉમેરી દીધું. હવે આપણે સતત એક દિશામાં એને આ રીતે ફેટી લઈશું. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલું વધારે દહીં ઉમેરી લગભગ 3 મિનિટ જેવું ફેટી લીધું છે. હવે આવી નાની નાની વાટકીઓ લેશું. તમારી પાસે વાટકીઓ ન હોય તો થાળીમાં પણ આ ઢોકળા બનાવી શકો છો. થોડા અમથા તેલથી બધી વાટકીઓને આ રીતે ગ્રીસ કરી લઈશું. અને હવે બેટરમાં 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તો ઢોકળા છે એ ખાવામાં એકદમ સોફ્ટ થશે અને બેટર કેવું છે એ મેં તમને બતાવી દીધું. 1 ટીસ્પૂન જેટલો એનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી એકદમ સારી રીતે જલ્દીથી મિક્સ કરી દઈશું. જેવું મિક્સ થઈ જાય એટલે જે વાટકીઓ આપણે ગ્રીસ કરીને રાખી છે એમાં આપણે લગભગ પોણી વાટકી જેટલી આ રીતે બેટરથી ભરી દઈશું. અને મેં પહેલેથી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો ખાસ એ ધ્યાન રાખવાનું છે એનો ઉમેરો એ પહેલાં પાણી ગરમ થઈ જવું જોઈએ. તો પાણી ગરમ થઈ ગયું છે ત્યાં સુધીમાં હું આ રીતે બધી વાટકીઓ ભરી લઈશ. આ રીતે વાટકીઓ ભરાઈ જાય એટલે હું ઢોકળિયામાં બાફી રહી છું તો એની આવી જાળી હોય છે. તમે સ્ટેન્ડ પર પણ મૂકી શકો છો. તો જાળીવાળી આવી પ્લેટ હોય એના પર આપણે બધી વાટકીઓ મૂકી દઈશું આ રીતે અને ઢાંકી હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે એને બાફીશું. તો એ બફાય ત્યાં સુધીમાં આપણે એના સાથેની ચટણી બનાવી લઈશું. એના માટે એક પેન લેશું. એમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 6 થી 7 લસણની કળીઓ, 4 થી 5 સૂકા મરચાં, તો બહુ તીખા ન હોય એવા મેં લીધા છે. તો થોડી સેકન્ડો માટે એને સાતળીશું, 30 સેકન્ડ જેવું. અને હવે આપણે એમાં 4 મીડિયમ ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. તો અહીંયા ટમેટાં મેં મીડિયમ લીધા છે અને સાથે પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકી સાતળીશું. ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે 2 થી 3 ટુકડા આંબલીના ઉમેરીશું. એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને ઠંડુ થાય એટલે મિક્સર જારમાં ભરી અને 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને ચટણી વાળીશું. અને ઢોકળાને થતાં 15 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢોકળાને આ રીતે ખોલી લઈશું અને નાઇફથી ચેક કરી લઈશું. તો બેટર બિલકુલ ઢોકળાનું નાઇફ સાથે ચીપકવું ન જોઈએ. તો આ રીતે 15 મિનિટ પછી બફાઈ ગયા છે. આપણે એને બહાર કાઢી લઈશું. હલકા 1 થી 2 મિનિટ જેવા ઠંડા થવા દઈશું. હલકા ગરમ હોય ત્યારે નાઇફના મદદથી આ રીતે સાઈડ અલગ કરી અને એક પ્લેટમાં આપણે આ રીતે ઢોકળાને કાઢી લઈશું. તો વાટકીઓ તમે બરાબર ગ્રીસ કરી હોય તો એકદમ ઇઝીલી આ બધા ઢોકળા નીકળી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો. અને હવે તમારે ઢોકળાને આ રીતે આખા રાખવા હોય તો આખા રાખી શકો છો, નહીંતર મુઠિયાની જેમ નાના નાના ટુકડા પણ કરી શકો છો. તો હું આ રીતે આખા રાખી રહી છું. હવે વઘાર માટે એક પેનમાં 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. આ ઢોકળામાં થોડું તેલનું પ્રમાણ તમારે વધારે લેવાનું એટલે ખાવામાં ડ્રાય ન લાગે. એમાં 1 થી 2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટવા લાગે એટલે 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 1 ટીસ્પૂન જેટલું જીરું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરી ગેસની આંચ બંધ કરી દઈશું. તો ઢોકળાને તમે કડાઈમાં ઉમેરી અને વઘાર કરી શકો છો, પણ કડાઈ નાની છે એટલે હું આ રીતે ઉપરથી
વઘાર રેડી દઈશ. એ પહેલાં મેં થોડું લાલ મરચું પાવડર છાંટી દીધું. તો આ રીતે કડાઈમાંથી જ મેં વઘારથી ઢોકળાને કોટ કરી લીધા છે અને આપણી ટમેટાની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો શુગર નાખવાનું ભૂલવાનું નહીં, નહીંતર ખાટી લાગશે. તો ચટણી સાથે ગરમ ગરમ આ મગના ઢોકળા તમે ક્યારેક જ ખાધા હશે અને આપણે એમાં લીંબુનો રસ અને દહીં વાપર્યું છે એટલે આથા વગર પણ ખાટા એવા ચટપટા ટેસ્ટી એવા ચટણી સાથે તમે આ મગના ઢોકળાને સર્વ કરો તો તમે જોઈ શકો છો જાળીદાર અને પોચા બન્યા છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.